રાજકોટના ત્રણ વિસ્તારમાં દીપડાનો ભય ફેલાયો છે. શહેરના ત્રણ વિસ્તારમાં દીપડો દેખાતા લોકો ચિંતામાં મુકાયા છે. વન વિભાગે દીપડાને પાંજરે પૂરવા માટે બે જગ્યાએ પાંજરા મૂક્યા છે. વાગોદડ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને કણકોટ વિસ્તારમાં દીપડો દેખાયો હતો. રાત્રિના સમયે એકલા બહાર ન નીકળવા વન વિભાગે સલાહ આપી છે. નોનવેજનો કચરો જાહેરમાં ન ફેંકવા પણ વન વિભાગે સૂચના આપી. સંવાદદાતા વિક્રમસિંહ લાઈવ જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. વિક્રમ જણાવશો કે એવી માહિતી મળી રહી છે કે રાજકોટના ત્રણ વિસ્તારમાં દીપડો દેખાયો હતો અને તેને લઈને વન વિભાગ દ્વારા પાંજરા પણ ગોઠવવામાં આવ્યા છે. જે ચોક્કસ જો વાત કરવામાં આવે તો રાજકોટમાં છે તે ત્રણ જગ્યા ઉપર દીપડો જોવા મળ્યો હતો. ત્યારે ફરી રામનગર વિસ્તારમાં જે દીપડો જોવા રાત્રિના સમયે દીપડો જોવા મળ્યો છે, ત્યારે આપણે સાથે સ્થાનિક લોકો છે, ખેડૂતો છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે તે શું કહેવા માંગે છે કે શું કહેશો દાદા જે રાત્રે તમે દીપડો જોયો તેને લઈને. રાત્રે મજૂરે જોયો હતો દીપડો, મજૂર એકબીજા મજૂરને વાત કરી એટલે પછી એ ઘડીક પહેલા એને દરવાજો ખોલ્યો તો દીપડો ઉયો ગયો બરોબર. અને પછી ગામમાં જાણ કરી એને એટલે ગામમાં પછી અમને મજૂરને કહી દીધું વાડીએ વાડીએ ફોન કરીને કે તમે બહાર નીકળતા નહીં અને પછી સવારે 7 વાગે નીકળ્યા. આપણી સાથે બીજા ખેડૂત છે તેની સાથે વાત કરશું. દીપડાને લઈને ડર કેવો? ફોલે ફોલ ડર, એમાં શું છે કે બધાને બીક તો હોય જ. વાડીએ માલઢોર બધાને પડ્યા હોય, કોઈ કઈ વસ્તુ પડી, નાના છોકરા હોતા હોય એટલે બધાને બીક એટલે બધા ગામમાં ફોન આવ્યો એટલે બધા મજૂરને ફોન કરી દીધો. આજ કામ ન થાય તો કઈ નહીં, રાતે આખી રાત બહાર નીકળતા નહીં. સવારે 7:30 સુધી મજૂર એક ભાઈને જ નીકળ્યા, બધા એમને ઉતારી હતા. પછી અમે આવીને કીધું હવે વાંધો નહીં, દિવસનું અંજવારું થઈ ગયું એટલે કીધું હવે વાંધો નહીં. પણ કોઈ જોયો નથી બે મજૂર સિવાય. પણ વન વિભાગના આવ્યા હતા માણસો, એને થોડીક વાર અહીંયા જોયું, બધા હગડ ન મળ્યા ને એટલે એ નીકળી ગયા. એટલે આમ વન વિભાગ વાળા પણ આવ્યા હતા, તેને પણ હજી દીપડાના સાગર ન જોયા તેને લઈને વન વિભાગ અહીંથી નીકળી ગયું. જયારે જેને દીપડો જોયો છે આપણે તેની સાથે વાત કરશું. જે મજૂર છે, શું કહેશો તમે દીપડો કઈ જગ્યાએ જોયો તને કેવું લાગ્યું? મેં જોયો નતો, મારો ફોન આવ્યો ખાલી સામેથી કે દીપડો તમારા ગેટ આગળ પહોંચી ગયો એમ. પછી મેં કીધું કઈ વાંધો નહીં, ગેટ નહીં ખોલી ઘડીક. અને એને કીધું ઘડીક ન ખોલતા, એ ભાઈ તો અહીં લગી જોયો, એ ભાઈ અહીંથી ભાઈ ગયા પાછા. અહીં જ ગામના જે આગેવાન છે, જે સરપંચ છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. તે શું કહેવા માંગે છે, તમે શું કહેશો કે તમારા ગામની અંદર દીપડો છે? દીપડો મજૂરે જોયો હતો એટલે મજૂરે અમને ગામવાસીઓને જાણ કરી એટલે અમે ગામના સરપંચ જણા અને વન વિભાગને જાણ કરી હતી. અમે વન વિભાગના 7-8 મેમ્બર હતા, બધા આવીને આજુબાજુમાં તપાસ કરી, પણ રાતે કઈ જોવા નતું મળ્યું. પછી તો કેમનો ગયો હોય ખ્યાલ આવે નહીં એટલે એ આજુબાજુનો વિસ્તાર તો રાતે ફોયરો હતો પણ કઈ જોવા નથી મળ્યું. આ હતા ગામના ઉપસરપંચે જણાવી રહ્યા છે કે રાજકોટમાં છે જે પહેલા જે યુનિવર્સિટી છે, વાગોદડ છે, કૃષ્ણનગર છે, ત્યારબાદ છે આજે રામનગરમાં પણ રાતના સમયે દીપડો દોખ જોવા મળ્યો હતો. ત્યારે રામનગર માટે જે વન વિભાગની ટીમ પણ અહીંયા પહોંચી હતી. જ્યારે જે કૃષ્ણનગર છે, કૃષ્ણનગર દીપડાને પકડવા છે તે પિંજરા પણ હાલ મૂકવામાં આવ્યા છે અને ખેડૂતો અને જે માલધારીઓમાં છે તે દીપડાને લઈને ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જી બિલકુલ, તમામ માહિતી બદલ આભાર.